પાટણ જિલ્લાના રાંધણપુર અને શાંતલપુર તાલુકાના લોકો 14મા દિવસે લોકડાઉનનું પાલન કરી રહ્યા છે, ત્યારે રાધનપુર ખાતે સેવાભાવી લોકો રાધનપુર રામ સેવા સમિતિ દ્વારા અને શાંતલપુર તાલુકાના વારાહી ખાતે વારાહી ભીડભંજન હનુમાન ગૌશાળા દ્વારા લોકડાઉનનું પાલન કરી રહેલા જોવા મળ્યા હતા. ગરીબ પરિવારને બંને ટાઈમ ભોજન બનાવી દરેકના ઘર સુધી મોકલી રહ્યા છે. તો રઘુભાઈ દેસાઈ દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈને સેવા કરી રહેલા રામ સેવા સમિતિને 1 લાખ રૂપિયા રોકડા આપ્યા હતા અને રાધનપુર સુરભી ગૌશાળા તેમજ વારાહી ભીડભંજન હનુમાન ગૌશાળામાં 51,000 રૂપિયા રોકડા આપી માનવતાની સુવાસ ફેલાવી હતી. તો સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખી કોરોના વાયરસને લઈને લોકડાઉન કરી રહેલા પરિવારોને જેટલી જરૂર પડે તેટલી મદદ કરવાની ખાતરી પણ આપી હતી. ગૌશાળા અને ગૌ માતા, હું તો પોતે ગોપાલક છું એટલે અત્યારે બધા આપણે જે નીકળ્યા છીએ એ પ્રમાણે પ્રજા માતા આપણે બધાની સેવા કરીએ છીએ, પણ અબોલ પશુઓની વાત આવતી હોય તો એ ગૌપાલક તરીકે મારા લોહીમાં જ ગાયનું લોહી છે, કેમ કે એ દૂધ જ મારા શરીરમાં અનસોમાં ફરે છે. ત્યારે ગૌ માતાની વાત આવતી હોય તો મારા માટે એનાથી વધારે કંઈ બીજી કોઈ વાત બાકી હોય નહીં. 2011માં પણ ગૌહત્યા પ્રતિબંધના કાયદા માટે મેં ખૂબ મોટી લડત કરી હતી અને એ ટાઈમના મુખ્યમંત્રીએ મને મદદ કરી ગૌહત્યા પ્રતિબંધનો કાયદો બનાવ્યો હતો. ત્યારે ગૌ માતાની સેવા કરવાની આવશે ત્યારે હું કોઈ દર પાછો પડવાનો નથી, આ મારી એક જવાબદારી સમજું છું, એક સામાજિક જવાબદારી અને એક ધર્મ તરીકે હું દરેક ધર્મની વેલ્યુ સમજું છું, એ મુસ્લિમ હોય હિન્દુ હોય, હું મારી જાતમાં હિન્દુ છું એ પ્રમાણે મારી ગૌ માતાની સેવા કરવી મારી જવાબદારી પણ છે. ત્યારે રામ સેવા સમિતિ ની મુલાકાત, અહીંયા જે પાકિસ્તાનથી આવેલા ફેમિલી જે અહીંયા વર્ષોથી 4-5 વર્ષથી રહે છે, એમને કાયમી વસવાટ મળી રહે, એમની વ્યવસ્થાઓ થાય, જે આપણને બધાને જે વ્યવસ્થાઓ છે જે અધિકાર છે એ અધિકારો એમને મળી રહે એના માટે પણ હું લડત કરીશ અને સરકારમાં જ્યાં પણ એની રજૂઆતો કરવાની હશે ત્યાં હું મારા તરીકે મારા પોતાના લોકો તરીકે એમની રજૂઆતો કરીશ, અમને વ્યવસ્થા ઊભી થાય એની જવાબદારી પણ હું જોડે રહીને નિભાવીશ. અત્યારે રામ સેવા સમિતિ દરેકને ભોજન કરાવી રહી છે તો એ બાબતે પણ આપે કેમ્પે મુલાકાત તેમાં પણ દાનની પણ સરવાણી રહાવી છે. રામ સેવા સમિતિ છેલ્લા 30 વર્ષથી આ વિસ્તારમાં સેવા કરી રહી છે. એ વર્ષોથી જ્યારે પણ કુદરતી આફતો આવી ત્યારે વારંવાર આ સેવા સમિતિ સેવા કરે છે. વારાઈમાં ગૌશાળાના સેવા સમિતિ પણ સેવા કરે છે. મોઈસે આઝમ મિશન રાધનપુરમાં મુસ્લિમ સમાજના લોકો પણ સેવા કરે છે. આ બધી સેવાઓ સરકાર એકલી કોઈ જગ્યાએ પહોંચી વળતી નથી, પણ આ સામાજિક સંસ્થાઓ આવા ટાઈમે પોતાના ખભે જો ના ઉપાડી લે તો ભારત આપણો મોટો દેશ 135 કરોડ પ્રજા અને જો બધી સંસ્થાઓ જવાબદારીઓ ના લે તો કોઈ સરકાર પહોંચી વળી શકે નહીં. ત્યારે આ સેવાઓનું જે કાર્ય આ સંસ્થાઓ કરી રહી છે એ ખૂબ જ આવકારદાયક છે અને હું મારી રામ સેવા સમિતિ મારી રાધનપુરની એને બિરદાવું છું અને એમના કામમાં કાયમ માટે હું ઊભો જ રહીશ એ મારી જવાબદારી સમજુ છું. કોરોનાનો જે વિષય આવ્યો અને જ્યારથી આપણને જાણથી 27 તારીખથી ત્યારથી શ્રી રામ સેવા સમિતિ દ્વારા બંને ટાઈમ રાધનપુર નગરના જરૂરિયાત લોકોને રાધનપુર નગરની તમામ હોસ્પિટલો, રાધનપુરમાં ફરતા ગાંડાઓ બાવાઓ ભિખારીઓ વગેરે, પોલીસ સ્ટાફ 108 વત્તા નાની નાની ઝૂંપડપટ્ટીઓ છે જે રોજેરોજનું કમાઈને રોજેરોજ લોકો ખાનારા હતા એવા લોકોનું શ્રી રામ સેવા સમિતિની ટીમ દ્વારા પૂરી શાક દાળ ભાત ને છાશ સવારમાં, સાંજે પૂરી શાક ખીચડી કઢી અને બીજું હોસ્પિટલોની અંદર આવતી બહેનો જે સુવાવાળી બહેનો હોય
એમને પણ અલગ જરૂરિયાત હોય છે, તો એમના માટે ચોખ્ખા ગાયના ઘીનો શીરો, એની અંદર પણ કાજુ બદામ દ્રાક્ષ નાખીને અને ખીચડીને દૂધ બંને ટાઈમ આપણી ટીમ દ્વારા આખા રાધનપુર નગરમાં વિતરણ કરવામાં આવે છે. અને આવા સંજોગોમાં ધારાસભ્યશ્રીએ મુલાકાત લીધી એ ખૂબ આનંદની વાત છે, ખુશીની વાત છે. અમે રાધનપુર શ્રી રામસેવા સમિતિ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને એમના તરફથી રામસેવા સમિતિને 1,11,111 દાન મળ્યું તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે સાહેબે એવું પણ કહ્યું કે આટલાથી પડતું નથી, વધારે જરૂરિયાત પડે, કારણ કે આ કોરોના હજી બીજા પણ કદાચ અગાઉ આના દિવસો પાછળથી બીજા પણ દિવસો આવે અને આખું લંબાય રસોડું, તો પણ સાહેબે એમ કીધું છે કે હું તમારી સાથે છું અને ક્યારે પણ કોઈ પણ વાત હોય તો કહેજો. આના પછી પણ સાહેબ ગૌશાળાની પણ મુલાકાત લેવા જાય છે. એટલે રાધનપુર નગરમાં શ્રીરામ સેવા સમિતિ કોઈ પણ કુદરતી આપત્તિમાં ઊભી રહે છે, પણ આવા ધારાસભ્ય પહેલી વાર જોયા કે લખાયા અને સીધા રોકડા આપ્યા, એ અમે બધા ખુશ થયા આખી ટીમ કે ભાઈ એક અલગ પ્રકારના ધારાસભ્ય છે એવી અમે લાગણી અનુભવી છે. અને એમના પ્રત્યે ખૂબ ખૂબ લાગણી. અસ્તુ, ભારત માતા કી જય. પ્રકાશ દક્ષિણે, શ્રીરામ સેવા સમિતિ, રાધનપુર. ગૌશાળા અને ગૌશાળામાં વર્ષોથી સેવા આપતા અમારા વેપારી મિત્રો વર્ષોથી ગાય માતાની સેવા તો કરે જ છે, પણ જ્યારે જ્યારે આ વિસ્તારમાં કુદરતી હોનારતો આ થઈ ત્યારે એ અતિવૃષ્ટિ હોય, દુષ્કાળનો સમય હોય, આવતા જતા સંઘો હોય, ધાર્મિક સ્થાનો પર જતા તેમની સેવાની વાત હોય, આજે કોરોનાના ટાઈમે પણ અહીંયા દરરોજ 1200-1500 લોકોની રસોઈ થાય છે અને લોકોના ઘરે ઘરે પણ અહીંયાથી પહોંચાડવામાં આવે છે. અમારા યુવાનો પોતાની શ્રમ શક્તિ સાથે પોતે જ પૂરીઓ બને છે અને જાત મહેનત કરીને લોકો સુધી પહોંચાડે છે, એ બદલ આ ગૌશાળાના અમારા સેવકોનો ખૂબ આભારી છું કે એક આ પાકિસ્તાનના બોર્ડરનો વિસ્તાર, ગુજરાતનો છેવાડાનો વિસ્તાર, ભારત દેશના પણ છેવાડાનો વિસ્તાર, પણ વેપારી મિત્રોના સહકારથી આ બધી સંસ્થાઓ અમારી ચાલી રહી છે, એ વેપારીઓના દાન આપવા વાળાનો પણ હું જાહેરમાં આભાર માનું છું. અત્યારે તમે પણ એના દાન આપ્યું છે ને, હજી કાંઈ દાન વધારે જરૂર પડે તો ખાતરી આપો. મેં અહીંયા અત્યારે જે ચાલે છે રસોડામાં 51,000 રૂપિયા આપ્યા છે, સાથે રામસેવા સમિતિનું રસોડું અત્યારે અમારું રાધનપુર ચાલુ છે. છેલ્લા 30 વર્ષથી પણ એ સંસ્થા અમારા વિસ્તારમાં કામ કરી રહી છે. મોદી સે આઝમ મિશન જે અહીંયા ચાલી રહ્યું છે મુસ્લિમ સમાજનું, એમાં પણ મેં 500 કીટો આપી છે, ત્યાં પણ 1,00,000 રૂપિયા મેં આપ્યા છે. અમારી જવાબદારી છે એક સામાજિક આગેવાન તરીકે એ વિસ્તારના જે પણ પ્રશ્નો હોય, સાથે આવા સમયે જ્યારે કુદરત આપણા સામે રૂઠી હોય ત્યારે ભગવાનને આપણે હાથ જોડીને એને પ્રણામ કરી પ્રાર્થના કરીએ કે ભગવાન આ કોરોનાના અહીંથી અટકાવી અને લોકોને સારું સ્વાસ્થ્ય આપી, આપણે એકબીજાને મદદરૂપ થઈ. સરકાર એકલી પહોંચી વળતી નથી, સરકાર ગમે તે હોય, પણ જ્યારે સેવાકીય સંસ્થાઓ આ બધું પોતે જાતે ઉપાડી લે છે, પ્રજા જ્યારે સેવાનું કામ કરે છે, ત્યારે જ આ દેશમાં 135 કરોડથી વધારે જનતા હોય, ત્યારે આ સંસ્થાઓ ના હોય તો બધું રખડી પડે. એટલે આ જે સંસ્થાઓ કામ કરી રહી છે એના સાથે કોરોનાનો વાયરસ આટલો ખતરનાક હોવા છતાં મારા યુવાન મિત્રો પોતાની જાનની, પોતાના જીવના જોખમે મોઢા ઉપર સ્કાર્ફ બાંધી બાંધી, રૂમાલો બાંધી 24 કલાક જે સેવા બજાવી રહ્યા છે, આ યુવાનોની શક્તિને અને આ યુવા શક્તિને પણ હું બિરદાવું છું. ભગવાન આમનું સ્વાસ્થ્ય સારું રાખજો. જે ડૉક્ટરો, નર્સો અને મારા પોલીસ કર્મચારીઓ પણ જે સેવા કરી રહ્યા છે એ બધાની શક્તિને મારા પ્રેસ રિપોર્ટર મિત્રો આવા સમયમાં પણ જે દોડી રહ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેથી પ્રજા સુધી સાચી વાત પહોંચી છે.